ગુડ મોર્નિંગ એવરીવન, વેલકમ ટુ અનધર વ્લોગ્સ. મહાદેવર, રામ રામ, સીતારામ બધાને. કાલ ભાઈ વરસાદ આવ્યો હો બહુ, ને ભૂકા કાઢી હજી ફરી નથી ફૂંકવાનું, જોઈ લો. કાલ મોકે માંડવી ઉપાડી અને વરસાદ દાબ્યો. માંડવી ઉપાડી પડે એમ જ હતી, ન ઉપાડી હોય તો કાલે તૂટતી હતી એવું હતું. ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો હતો ઉપાડવાનો. હાલો લ્યો, આપણે ઉઠી ગયા, મોર્નિંગની શરૂઆત થઈ ગઈ. અને ભાઈ બ્લોગ બધા છેલ્લા લગન જોઈજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, જેમ મને એમ શેર કરજો અને કોમેન્ટ કરજો બ્લોગ કેવો લાગે છે તમને. હો હાલો મહાદેવ વાર. જોઈ લ્યો ભાઈ, આ માંડવી બી હાટું હે, આ ઘરમાં બી હાટું માંડવી ભાઈ, અને ઓલા ઘરમાં કોતરા ભેરા બેસવાની. જોઈ લો, અહીંયા કોતરા ભર્યા, આમ વધે લગન, અહીંયા સૂટી માંડવી ભરી, એવું બધું છે. યાર ખુલ્લા એટલે જવા દેવાનું છે, આવા ભાવની રખાય નહીં, નહીં તો દર વર્ષે હાસવી રાખી ઘર ભર દે બે. હવે જવા દેવાની છે મંગળવાર, એ બાયરે છે. અહીંયા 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 હોસ્પિટલ આવી ગઈ. હું આંટી બે બાઇક લઈને હવે અંદર જવાનું છે. આજ છેલ્લો તકો હે, દાંતનું કામ પૂરું પછી આપણું એવું છે. મંદિર વે ભગવાન ભલું કરજો. ચાલો તો અંદર જઈને મળ્યા આવે. હાલો ભાઈ, દવાખાને કામ બચી ગયું આપણું, ને હવે જવાનું છે ગામમાં. બેંકે જવું થોડું કામ છે. બાઇક લઈ લઈએ અહીંથી, પેટ્રોલનું ડબલું ભરવાનું હોય મજૂરના બાઇકનું. મોટરસાઇકલ ટીંગાડીને ગયો હતો તે હાલો હવે ભાગી, બીજું શું હોય મોટરસાઇકલ લઈને. જોઈ લો, ગોંડલ માર્કેટિંગ યાર બેઠા, બેંક ઇન્ડિયામાં પૈસા નાખવાના હે મજૂરના, પણ હવા બે ત્યાં કે 2:30 વાગ્યા પછી આવજો, મજૂરને પૈસા નાખવાના હે. યાર્ડમાં આવ્યા, જમવાની બાકી હે હજી, હવે વારો આવે તે હાસો. થાકી ગયા ભાઈ, એવું હે. જોઈ લો ભાઈ, ગોંડલ કામ પતી રહ્યું હોય, 3 વાગ્યા, હજી જમવાની બાકી હતા, વરસાદ ચાલુ થઈ ગયો દાબા મહિને. જોઈ લ્યો હોય તો, એટલે કહું હલવાઈ ના હતો ગાયને, તું કરે નહીં ક્યાંક. કાલ માંડવી ઉપાડી એને, જોઈ લ્યો. પલાળવાનો થયો નાખી, બીજું કાંઈ નથી. 3 વાગી ગયા ભાઈ, ખરા હેરાન કર્યા હો. અને હવે આમાં ઘરે કેમ જવું, એવું છે. ઊભા હવે બીજું હું વરસાદ રહ્યા તો ભલે, ને કરે ઊભા. અમારું આવે એવું કાંઈ હતું ને, એને આવી ગયું કડાનું. જોઈ લ્યો, હવે કાંઈ માપે નથી આવતો, સારામાં સારું જ આવે. જોઈ લ્યો, આવું આવે. હાલો ભાઈ, નીચે દાદા આવ્યા ભરૂચવાળા, એ તમે કોઈ જોયા નહીં હોય એના. ભરૂચ રહી એ ડૉક્ટર, દાદાથી મોટા ભાઈ હે, છોકરો રિલાયન્સમાં, એ કેમિકલ એન્જિનિયર તે આવ્યા તે નીચે. એવું છે તો હાલો નીચે જઈને બતાવશે. આખું ચાલુ થઈ ગયું, મંડાઈ ગયું. પીપળાની પાછળ હાથ રાખશો ને, બંડાઈ વાદરા
ધ્યાન મનુભાઈ ધ્યાન નથી. હવે ખબર પડી. ત્યાંથી બેઠા બેઠા મને ફોન કરે કાકા શાંતિકારી મને કે શ્વાસમાં જાય ને તો ફેફસાના રોગ થાય અને જેને થશે તો એની જવાબદારી કોણ? તો નગરપાલિકા જવાબદારી લે તો અમે કરવા નહીં તો અમે વિરોધ ન થાય. નહીંતર હું પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં અરજી કરી બરાબર. કાકા કે પણ મને કે એમાં ઉત્સાહી ઢાંકી રાખશે. મેં તમારા ઘર વલ્લભનગરમાં છે ને વલ્લભનગર તમારું ઘર છે ને, એટલે બાજુમાં મારે ચટણીનું કામ. બોલો. તો કે ત્યાં ન થાય તો મેં કે અહીંયા ખબર હે કાલ પડી ગયું શું પડી લેવા જાય. કાલ પડી બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ભાઈ. લાઈક શેર સબસ્ક્રાઈબ. મહાદેવ વાર કાલ મળીને આવો બ્લોગ સાથે. દાદાની આવ્યા એટલે બેસી રહી તે 12 વાગ્યા લગન અને અત્યારે વાગ્યા 8:30 થયા. બ્લોગ કરી દે અહીંયા ખતમ. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ભાઈ. મહાદેવ વાર. હલો કાલ મળીને આવો બ્લોગમાં. જય શ્રી રામ. મહાદેવ વાર.